Hello students, in previous lecture we have seen rank nullity theorem. So first of all here we recall the statement. Statement was rank nullity theorem. Name of the theorem is rank nullity theorem. And statement was dimension of RT plus dimension of NT is equal to dimension of U, or we can also write dimension of RT we denoted by the notation R of T plus dimension of NT we denoted by the notation N of T is equal to dimension of U. So we have seen proof of this theorem. So in this lecture we are going to discuss examples of rank nullity theorem. મિત્રો આ લેક્ચરની અંદર આપણે રેન્ક નલિટી જે થિયરમ સ્ટડી કર્યો છે એને રિલેટેડ એક્ઝામ્પલ સ્ટડી કરવાના છે. તો આજે મિત્રો એક્ઝામ્પલ છે એની અંદર આપણે રેન્જ સ્પેસ ફાઇન્ડ કરવાનું છે, નલ સ્પેસ ફાઇન્ડ કરવાનું છે, ત્યારબાદ રેન્જ સ્પેસની ડાયમેન્શન ઇટ મીન્સ દેટ આરટી ફાઇન્ડ કરવાના છે અને એનટી ફાઇન્ડ કરવાના છે. તો આ ચાર વસ્તુ મિત્રો આપણને જે લિનિયર ટ્રાન્સફોર્મેશન આપેલું હશે એની અંદર આપણે ફાઇન્ડ કરવાના છે. સો લેટ અસ ડિસ્કસ ધ એક્ઝામ્પલ્સ. So in this lecture we will discuss three examples of rank nullity theorem, and this is the most important question as a point of exam view. આજે મિત્રો રેન્ક નલિટી થિયરમના એક્ઝામ્પલ છે રેડી, એ એક ક્વેશ્ચન 5 માર્કની અંદર એક્ઝામમાં હશે રેડી. સો કમ્પ્લીટ ધીસ એક્ઝામ્પલ વેરી વેલ. હવે જે મેથડ છે મિત્રો એ દરેક એક્ઝામ્પલ અંદર કોમન રહેશે. સો નાવ વી ડિસ્કસ અવર ફર્સ્ટ ક્વેશ્ચન. For a linear transformation t from r square to r cube, define as t of xy is equal to x, x plus y, y. તો આ મિત્રો જે લિનિયર ટ્રાન્સફોર્મેશન ડિફાઇન કરવામાં આવેલું છે રેડી, એ r2 ટુ r3 ઉપર છે રેડી. કઈ રીતે ડિફાઇન કર્યું છે? t of xy is equal to r2માંથી વેક્ટર લઈ મિત્રો તો સામે આપણને આઉટપુટ r3માં મળશે, જે કયા વેક્ટરના ફોર્મમાં મળશે? x, x plus y and y. Every xy belongs to R2. So find null space. આ મિત્રો NT ફાઇન્ડ કરવાનું છે. NT means null space. RT range space. N of T means nullity of linear transformation T, or we can say dimension of NT. R of T rank of RT. તો આ મિત્રો ચાર વસ્તુ ફાઇન્ડ કરવાની છે. So first of all here we find null space and its dimension. Later we will find RT and its dimension. તો આ મિત્રો આપણે જે NT RT ની ડેફિનેશન સ્ટડી કરી ચૂક્યા છીએ, ડેફિનેશન જ એપ્લાય કરવાની છે. સો લેટ અસ ડિસ્કસ ધ સોલ્યુશન. સો હાઉ ટુ ડિફાઇન ધ NT? મિત્રો આપણે NT સેટ કઈ રીતે ડિફાઇન કર્યો છે? NT ઇઝ ઇક્વલ ટુ U બિલોંગ્સ ટુ યુ વેર T ઓફ યુ ઇઝ ઇક્વલ ટુ થીટા ડેશ. તો આનો મતલબ હવે તમને સારી રીતે ખબર છે. NT સેટની અંદર મિત્રો કયા વેક્ટર આવશે, કેમાંથી આવશે? યુમાંથી આવશે. તો યુમાંથી મિત્રો એવા વેક્ટર આપશે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરતા હોય, ટી ઓફ યુ ઇઝ ઇક્વલ ટુ થીટા ડેશ રેડી. ઇટ મીન્સ દેટ આપણો જે કોડોમેન છે મિત્રો એનો આપણને 0 વેક્ટર આપતા હોય રેડી. સો નાવ વી રાઇટ NT ઇઝ ઇક્વલ ટુ યુ બિલોંગ્સ ટુ યુ ટી ઓફ યુ ઇઝ ઇક્વલ ટુ થીટા ડેશ. સો નાવ વી એપ્લાય ધીસ ડેફિનેશન ફોર અવર લિનિયર ટ્રાન્સફોર્મેશન. તો આ જે NT ડેફિનેશન છે મિત્રો એને આપણા લિનિયર ટ્રાન્સફોર્મેશન માટે એપ્લાય કરવાનું છે. તો આપણું ટ્રાન્સફોર્મેશન છે r સ્ક્વેર ટુ r ક્યુબ. તો આમાં મિત્રો યુ કોણ થશે? આર સ્ક્વેર થશે રેડી, અને વી થશે આપણે આર ક્યુબ. સો NT ઇઝ ઇક્વલ ટુ યુ બિલોંગ્સ ટુ યુ. સો અવર યુ ઇઝ આર સ્ક્વેર. સો હિયર વી ટેક ધ વેક્ટર XY બિલોંગ્સ ટુ R2 વેર આપણી કન્ડિશન કઈ હતી? ટી ઓફ યુ બરાબર થીટા ડેશ થતા હોવા જોઈએ. તો યુ કેનો મેમ્બર થશે? NT નો મેમ્બર થશે રેડી. તો કન્ડિશન કઈ બનશે અહીંયા? ટી ઓફ XY ઇઝ ઇક્વલ ટુ થીટા ડેશ. હવે થીટા ડેશ કેનો વેક્ટર હશે મિત્રો? આર ક્યુબનો રેડી. થીટા ડેશ બિલોંગ્સ ટુ આર ક્યુબ. તો આર ક્યુબ માટે થીટા ડેશ કોણ થશે મિત્રો? વેક્ટર 0 0 0 થશે. તો આનો મતલબ શું થયું મિત્રો? NTની અંદર R2માંથી એવા જ વેક્ટર આવશે મિત્રો કે જે આપણને 0 0 આપે રેડી. NTની અંદર R2માંથી એવા જ મિત્રો વેક્ટર આવશે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરતા હોય. હવે તો આપણી કન્ડિશન કઈ છે? ટ્રાન્સફોર્મેશન કઈ રીતે ડિફાઇન કર્યું છે? ટી ઓફ XY ઇઝ ઇક્વલ ટુ x, x પ્લસ વાય, વાય રેડી. તો આપણે મિત્રો R2માંથી એવું વેક્ટર ફાઇન્ડ કરવાનું છે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરતા હોય રેડી.
સો નાવી રાઇટ અવર નેક્સ્ટ સ્ટેપ એક્સ વાય બિલોંગ્સ ટુ R2. હવે ટી ઓફ એક્સ વાય કઈ રીતે ડિફાઇન કર્યું છે આપણે એક્સ પ્લસ વાય વી હેવ ઓલરેડી ગિવન ઇન અ ક્વેશ્ચન રેડી ઇઝ ઇક્વલ ટુ 0 0 0. તો આનો મતલબ શું થયું મિત્રો R2માંથી એવો વેક્ટર તમે ગોતો કે જે એક્સ પ્લસ વાય કરવા તમને શું મળે 0 0 0 મળે. તો ઇન શોર્ટ મિત્રો આપણે ફાઇન શું કરવાનું છે R2નો વેક્ટર એક્સ વાય ફાઇન કરવાનું છે. ઇટ મીન્સ દેટ R2માંથી મિત્રો એવા કયા વેક્ટર છે જે આપણને આ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપે છે. તો R2માંથી વેક્ટર છે ઇટ મીન્સ દેટ કયા કોઓર્ડિનેટ છે મિત્રો એક્સ અને વાય કોઓર્ડિનેટ આપણે ફાઇન કરવાના છે. તો આજે મિત્રો ઇક્વેશન છે આના ઉપરથી આપણે એક્સ અને વાયની વેલ્યુ ફાઇન કરવાની છે. તો દરેક એક્ઝામ્પલની અંદર મિત્રો મેથડ આ સેમ રહેશે રેડી. તો આજે મિત્રો આ ઇક્વેશન લખ્યું છે આપણે એક્સ પ્લસ વાય બરાબર 0 0 0. તો એક્સ અને વાયની કઈ વેલ્યુ માટે મિત્રો આપણને 0 0 0 મળે છે રેડી. સો નાવ વી compare this coordinate or vector. So we write as the x plus y is equal to 0 0 0. હવે મિત્રો બંને બાજુ આપણે કોઓર્ડિનેટને કમ્પેર કરાવી તો x કોઓર્ડિનેટ થશે 0, x પ્લસ y કોઓર્ડિનેટ 0 થશે અને y કોઓર્ડિનેટ થશે 0. તો ઇન શોર્ટ મિત્રો આપણે એક્સ વાયની વેલ્યુ ફાઇન્ડ કરવાની હતી તો x કોણ મળે છે 0 મળે છે અને y બરાબર 0 મળે છે. તો આનો મતલબ શું થયો મિત્રો એક્સ વાય બિલોંગ્સ ટુ R2. ઇટ મીન્સ દેટ x કોણ મળ્યા 0, y કોણ મળ્યા 0 બિલોંગ્સ ટુ R2. such that this condition satisfy ready. x બરાબર 0 મૂકો x અને y એડિશન 0 કરો છો 0 પ્લસ 0 and 0. સો વી ગેટ ધી 0 0 0. તો આનો મતલબ એ થયો મિત્રો R2માંથી એક જ વેક્ટર એવો છે જે આપણને કન્ડિશન સેટિસ્ફાય કરીને આપે છે અને કયો વેક્ટર છે 0 0. આના સિવાય એક પણ વેક્ટર મિત્રો R2ની અંદર એક્ઝિસ્ટ નહીં થાય કે જે આપણને 0 0 0 કરીને આપે રેડી. ઇટ મીન્સ દેટ આ કન્ડિશન સેટિસ્ફાય કરે. તો કઈ રીતે લખાશે મિત્રો સેટ એન્ટીને એ ખાસ જોજો અહીંયા આપણને x બરાબર 0 મળ્યા વાય બરાબર 0 મળ્યા રેડી. તો અહીં સેટ કઈ રીતે લખાશે એનટી ઇઝ ઇક્વલ ટુ એક્સ વાય બિલોંગ્સ ટુ R2. તો આપણને સેટ કયો મળ્યો વેક્ટર 0 0 રેડી. સો 0 0 બિલોંગ્સ ટુ R2 સચ દેટ ટી ઓફ 0 0 ઇઝ ઇક્વલ ટુ 0 0 0. તો એનટી સેટ હતો મિત્રો એની અંદર R2માંથી એક જ વેક્ટર એવો મળ્યો R2માંથી કયો વેક્ટર મળે છે ખાલી 0 0 બિલોંગ્સ ટુ R2 જે આપણને કઈ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપે છે ટી ઓફ 0 0 બરાબર 0 0 0. તો આ જે વેક્ટર છે મિત્રો 0 0 એ કેનો વેક્ટર થશે એનટીનો મેમ્બર થશે રેડી. સો એનટી ઇઝ ઇક્વલ ટુ જસ્ટ વી રાઇટ ધ વેક્ટર 0 0. હવે 0 0 વેક્ટર છે મિત્રો એ કેનો વેક્ટર છે R2નો. તો R2 માટે 0 વેક્ટરને કેના વડે ડિનોટ કરીએ છીએ આપણે થીટા વડે. તો એનટી બરાબર લખાશે વેક્ટર 0 વિચ ઇઝ ડિનોટ બાય ધ નોટેશન થીટા. તો એનટી ઇઝ ઇક્વલ ટુ સિંગલટન થીટા. તો એનટીની અંદર મિત્રો ખાલી એક જ વેક્ટર આવેલો છે સિંગલટન થીટા અને કેનો વેક્ટર હશે R2નો જે હશે ખાલી ઓનલી 0 વેક્ટર. આઈ રિપીટ અગેન ધીસ થિંગ. કોઈ સેટ આપ્યો છે મિત્રો એના માટે ટ્રાન્સફોર્મેશન માટે આપણે એન્ટી ફાઇન્ડ કરવું છે તો એન્ટીની ડેફિનેશન એપ્લાય કરવાની. શું લખાશે એન્ટી ઇઝ ઇક્વલ ટુ યુ બિલોંગ્સ ટુ યુ ટી ઓફ યુ ઇઝ ઇક્વલ ટુ થીટા ડેશ. સો એન્ટી ઇઝ ઇક્વલ ટુ આપણા માટે યુ કોણ છે R2 છે. સો એક્સ વાય બિલોંગ્સ ટુ R2 સચ દેટ ટી ઓફ એક્સ વાય બરાબર થીટા ડેશ બિલોંગ્સ ટુ R ક્યુબ રેડી. સો ઇટ મીન્સ દેટ 0 0 0. તો R2માંથી મિત્રો કયા વેક્ટર છે જે આપણને 0 0 કરીને આપે છે રેડી. તો એ આપણે ફાઇન કરવાના છે. સો એક્સ વાય બિલોંગ્સ ટુ R2 તો ટી ઓફ એક્સ વાય આપણને કઈ રીતે ડિફાઇન કરીને આપ્યું છે એક્સ પ્લસ વાય બરાબર 0 0 0. ઇટ મીન્સ દેટ એક્સ વાયની કઈ વેલ્યુ માટે મિત્રો એક્સ પ્લસ વાય કરવાથી આપણને 0 0 0 મળે રેડી. તો એ વેલ્યુ ફાઇન કરવાની હતી તો એ આપણને કેના ઉપરથી મળશે આજે આપણે કોઓર્ડિનેટ લખ્યા છે વેક્ટર લખ્યા છે એને આપણે કમ્પેર કરાવીશું. સો એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ 0 0 0. તો એક્સ બરાબર 0 મળે છે વાય બરાબર 0 મળે છે. તો ઇટ મીન્સ દેટ R2માંથી મિત્રો એક વેક્ટર એક્ઝિસ્ટ થાય છે કયો ખાલી ઓનલી 0 0 જે આ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપે છે. તો એ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપે મિત્રો તો કેનો મેમ્બર થઈ જશે એનટીનો મેમ્બર થઈ જશે. તો એનટી ઇઝ ઇક્વલ ટુ શું લખાશે ઓનલી સિંગલટન 0 0. હવે 0 0 મિત્રો કેનો વેક્ટર તો R2નો ડોમેઇનનો રેડી. તો ડોમેઇનના 0 વેક્ટરને આપણે ડિનોટ કરીએ છીએ થીટા વડે. તો એનટીની અંદર મિત્રો ખાલી એક જ વેક્ટર આવેલો છે અથવા તો એક જ એલિમેન્ટ આવેલો છે થીટા. આના સિવાય એક પણ વેક્ટર આવશે નહીં. ફોર એક્ઝામ્પલ્સ હવે તમે મિત્રો R2માંથી કોઈ પણ એલિમેન્ટ લેશો ફોર એક્ઝામ્પલ તમે 1 1 લ્યો બિલોંગ્સ ટુ R2 રેડી બિલોંગ્સ ટુ R2. આ 1 1 છે મિત્રો એનટીનો મેમ્બર નહીં થાય. કારણ શું કામ નહીં થાય કારણ કે એનટીનો મેમ્બર એટલા માટે નહીં થાય કારણ કે આપણે ટી ઓફ 1 1 ફાઇન કરી તો આપણને 0 0 મળશે નહીં. નાવી ફાઇન ટી ઓફ 1 1 તો આપણે ટી ઓફ 1 1 કઈ રીતે ડિફાઇન કર્યું છે 1 પછી એક્સ પ્લસ વાય મીન્સ 1 પ્લસ 1 પછી વાય 1. તો અહીં જોઈ શકો છો મિત્રો આપણને વેક્ટર કોણ મળે છે 1 2 1 વિચ ઇઝ નોટ અ 0 0 0. તો આ મિત્રો ટી ઓફ 1 1 છે મીન્સ 1 1 વેક્ટર છે એ આપણને 0 0 કરીને આપતા નથી. તો 1 1 છે મિત્રો એ આપણો એનટીનો મેમ્બર થશે નહીં. ઇન શોર્ટ મિત્રો 0 0 સિવાયનો એક પણ વેક્ટર તમે R2માંથી લેશો તો એ આપણને સામે 0 0 કરીને આપતા નથી રેડી. એટલા માટે
એનટીનો ખાલી એક જ મેમ્બર મળે છે. કોણ મળે છે? 0 0. રેડી? તો એ કઈ રીતે ફાઇન્ડ કરવાનું મિત્રો? ઇન જનરલી આ રીતે ફાઇન્ડ કરવાનું. રેડી? તો આપણને મિત્રો એન્ટી સેટ મળી ગયો છે. એન્ટી સેટ ઇઝ ઇક્વલ ટુ સિંગલટન થીટા. ઇટ મીન્સ દેટ એન્ટીની અંદર એક જ વેક્ટર આવેલો છે 0 0. તો આપણે ફાઇન્ડ કરવાનો હતા એન્ટી એ મળી ગયા છે. હવે મિત્રો નેક્સ્ટ છે એન્ટીની ડાયમેન્શન. હવે મિત્રો એન્ટીની ડાયમેન્શન કઈ રીતે ફાઇન્ડ કરી છે? તો આપણને ખબર છે એન્ટીનો જે બેઝિસ હોય એની અંદર જેટલા વેક્ટર હોય મિત્રો એને આપણે શું કહીએ છીએ? ડાયમેન્શન કહીએ છીએ. પણ આ મિત્રો એન્ટી છે એની અંદર વેક્ટર કેટલા આવેલા છે? ઓનલી 0 0 એક જ વેક્ટર આવેલો છે. તો એનો જે બેઝિસ હશે, એનો જે સબસેટ હશે મિત્રો, સપોઝ એનો સબસેટ છે એસ. હવે એન્ટીની અંદર મિત્રો ખાલી એક જ વેક્ટર આવેલો છે. તો એસની અંદર કેટલા વેક્ટર આવેલા છે? ઓનલી 1 0 0. તો આપણે જાણીએ છીએ મિત્રો કોઈ સેટની અંદર 0 0 વેક્ટર આવેલા હોય તો એ કોઈ દિવસ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બને નહીં. તો આ સેટ એસ કેવો થઈ જશે મિત્રો? લિનિયર ડિપેન્ડન્ટ થઈ જશે. રેડી? તો એન્ટીની અંદર મિત્રો એક જ વેક્ટર આવેલો છે 0 0. તો એનો સબસેટ હશે એની અંદર એક જ વેક્ટર હશે 0 0. રેડી? તો 0 0 વેક્ટર હોય મિત્રો કોઈ સેટની અંદર તો એ કોઈ દિવસ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ થાય નહીં. હંમેશા કેવો બને? લિનિયર ડિપેન્ડન્ટ. તો એસ મિત્રો લિનિયર ડિપેન્ડન્ટ છે. તો એસ મિત્રો કોઈ દિવસ એન્ટીનો બેઝિસ બનશે નહીં. ઇટ મીન્સ દેટ એન્ટીનો મિત્રો બેઝિસ એક્ઝિસ્ટ થશે નહીં. કારણ કે એન્ટીની અંદર એક જ આવેલો છે એલિમેન્ટ થીટા. તો એનો બેઝિસ મિત્રો એક્ઝિસ્ટ થશે નહીં. રેડી? તો આ વસ્તુ ખાસ યાદ રાખજો. વેન એવર યુ ફાઇન્ડ એન્ટી ઇઝ ઇક્વલ ટુ સિંગલટન થીટા, તો એનો મિત્રો બેઝિસ એક્ઝિસ્ટ થશે નહીં. બેઝિસ એક્ઝિસ્ટ થતો નથી તો એની ડાયમેન્શન થઈ જશે મિત્રો ડાયમેન્શન થશે 0. કારણ કે આપણે ડાયમેન્શન કેને કીધી હતી મિત્રો? એનો જે બેઝિસ હોય એમાં જેટલા વેક્ટર હોય મિત્રો એને આપણે શું કહીએ છીએ? એની ડાયમેન્શન કહીએ છીએ. પણ આ મિત્રો એન્ટી છે એનો બેઝિસ એક્ઝિસ્ટ નથી થતો. રેડી? તો એની ડાયમેન્શન થશે 0. રેડી? સો નાવ લુક એટ એન્ડ કીપ ઇન યોર માઇન્ડ ધીસ થિંગ. આગળ પણ મિત્રો એન્ટી બરાબર આપણને સિંગલટન થીટા મળશે. રેડી? તો એની ડાયરેક્ટ ડાયમેન્શન લખશું એન્ટી ઇઝ ઇક્વલ ટુ 0. સિન્સ એન્ટી ઇઝ ઇક્વલ ટુ સિંગલટન થીટા સો ઇટ્સ બેઝિસ ડઝ નોટ એક્ઝિસ્ટ. હવે બેઝિસ એક્ઝિસ્ટ નથી થતો મિત્રો તો એના બેઝિસમાં આપણે જેટલા વેક્ટર હોય એને આપણે ડાયમેન્શન કહીએ છીએ. તો એ બેઝિસ એક્ઝિસ્ટ નથી થતો. ઇટ મીન્સ દેટ એન્ટીની ડાયમેન્શન 0 છે. રેડી? ઇટ મીન્સ દેટ ડાયમેન્શન ઓફ એન્ટી ઇઝ ઇક્વલ ટુ 0. ઓર વી કેન ઓલ્સો રાઇટ ઇન અ ફોર્મ ઓફ એન ઓફ ટી બરાબર 0. તો આ મિત્રો આપણે જે ડાયમેન્શન ઓફ એન્ટી ફાઇન્ડ કરવાના તે આપણને મળી છે 0. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ થિંગ. વેન એવર યુ ફાઇન્ડ એન્ટી ઇઝ ઇક્વલ ટુ સિંગલટન થીટા, ઓનલી સિંગલટન થીટા, ઇટ્સ ડાયમેન્શન એન ઓફ ટી ઇઝ ઓલવાઇઝ 0. તો આ મિત્રો આપણે જે 4 ક્વેશ્ચન ફાઇન્ડ કરવાના હતા એમાંથી 2નું સોલ્યુશન મળી ગયું છે, એનટી એન્ડ એન ઓફ ટી. રેડી? હવે મિત્રો આરટી ફાઇન્ડ કરવાના છે. રેડી? સો ઇટ્સ ટુ સિમ્પલ. જસ્ટ એપ્લાય ધ ડેફિનેશન ઓફ આરટી. આ મિત્રો જે આરટીની ડેફિનેશન છે એપ્લાય કરવાની છે. તો આરટી મિત્રો આપણે કઈ રીતે ડિફાઇન કર્યા છે? આર ઓફ ટી ઇઝ ઇક્વલ ટુ ટી ઓફ યુ વેર યુ બિલોંગ્સ ટુ યુ. આરટીને આપણે શું કહીએ છીએ મિત્રો? રેન્જ સ્પેસ કહીએ છીએ. ડોમેનના દરેક એલિમેન્ટની જે ઇમેજ મળે મિત્રો એ કેની અંદર બિલોંગ કરે? આરટીની અંદર બિલોંગ કરે. આનો મતલબ શું થયો? ટી ઓફ યુ મીન્સ યુની જે ઇમેજ મળશે એ કેની અંદર બિલોંગ કરશે? આરટીની અંદર બિલોંગ કરશે. રેડી? વિચ ઇઝ ધ મેમ્બર ઓફ આરટી. સો ઇટ્સ ટુ સિમ્પલ ટુ ફાઇન્ડ આરટી. આરટી ઇઝ ઇક્વલ ટુ, આપણા કેસમાં કોણ છે મિત્રો? યુ બિલોંગ્સ ટુ યુ મીન્સ આપણા કેસમાં બિલોંગ કરે છે R2માંથી. સો ટી ઓફ એક્સ વાય વેર એક્સ વાય બિલોંગ્સ ટુ R2. તો આ મળી ગયા મિત્રો આપણને આરટી. આનો મિનિંગ શું થયો મિત્રો? R2ના દરેક વેક્ટરની જે ઇમેજ મળશે એ કેની અંદર આવેલી હશે? આરટીની અંદર આવેલી હશે. રેડી? તો દરેક એલિમેન્ટ કેનો થશે મિત્રો? આરટીનો એલિમેન્ટ થશે. આરટી ઇઝ ઇક્વલ ટુ વી કેન ઓલ્સો રાઇટ ટી ઓફ એક્સ વાય. ટી ઓફ એક્સ વાય કઈ રીતે ડિફાઇન કર્યું છે મિત્રો? એક્સ પ્લસ વાય એન્ડ વાય વેર એક્સ વાય રાઇટેડ હિયર RT is equal to T of xy where xy belongs to R2. R2ના દરેક વેક્ટરની ઇમેજ કેની અંદર બિલોંગ કરશે? RTની અંદર. રેડી? સો નાવ વી રાઇટ T of xy. T of xy કઈ રીતે ડિફાઇન કર્યું છે? x પ્લસ y where xy belongs to R. તો આનો મતલબ શું થશે મિત્રો? R2માં તમે કોઈ પણ વેક્ટર લેશો એને તમે આ ફોર્મમાં લખશો x પ્લસ y તો કેનો મેમ્બર થશે? RTનો મેમ્બર થશે. રેડી? ફોર એક્ઝામ્પલ, આ મિત્રો એક્ઝામ્પલ થ્રુ સમજી, આ તમારે સોલ્યુશન અંદર લખવા નથી પણ આ તમને સમજે એટલા માટે એક્ઝામ્પલ થ્રુ એક્સપ્લેન કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, લેટ 1 2 બિલોંગ્સ ટુ R2. ધારો કે મિત્રો આપણે વેક્ટર લીધો 1 2, એ કેનો મેમ્બર છે? R2નો. હવે ટી ઓફ 1 2 એ કેનો મેમ્બર થશે? RTનો મેમ્બર થશે. ટી ઓફ 1 2
કારણ કે કેની ઇમેજ છે, આ કેની ઇમેજ મળશે મિત્રો, 1 2 ની ઇમેજ મળશે. તો એ કેની અંદર બિલોંગ કરશે, RTની અંદર બિલોંગ કરશે. રેડી. તો 1 2 ની ઇમેજ કઈ મળે છે મિત્રો આપણે ફાઇન્ડ કરી. સો T ઓફ 1 2 બરાબર શું લખાશે, 1 1 + 2 2. તો એની ઇમેજ કોણ મળી મિત્રો આપણને, 1 3 2. તો T ઓફ 1 2 હતા મિત્રો, T ઓફ 1 2 એની ઇમેજ મળે છે આપણને 1 3 2. તો આ 1 3 2 છે મિત્રો, કેનો મેમ્બર થઈ જશે, RTનો મેમ્બર થઈ જશે. તો તમે બે રીતે લખી શકો છો, T ઓફ 1 2 બિલોંગ્સ ટુ RT, T ઓફ 1 2 બિલોંગ્સ ટુ RT. અને T ઓફ 1 2 આપણે ફાઇન્ડ કરીએ, કોણ મળ્યા, 1 3 2. 1 3 2 ઓલ્સો બિલોંગ્સ ટુ RT. તો ઇન શોર્ટ R2નો દરેક વેક્ટર છે મિત્રો, દરેક વેક્ટર એની ઇમેજ કેની અંદર બિલોંગ કરશે, RTની અંદર બિલોંગ કરશે. સો નાઉ લુક એટ હિયર, T ઓફ 1 2 ઇઝ ઇક્વલ 1 3 2 બિલોંગ્સ ટુ RT. તો ઇન જનરલ શું લખાશે મિત્રો, એવરી XY બિલોંગ્સ ટુ R2. એની ઇમેજ T ઓફ XY કેની અંદર બિલોંગ કરશે, RT. આપણો સેટ RT છે, રેન્જ સ્પેસ, એની અંદર બિલોંગ કરશે. આપણને ઓલરેડી ખબર છે. ડોમેનનો દરેક એલિમેન્ટ છે એની જે ઇમેજ મળે મિત્રો, એ કેનો મેમ્બર થાય, રેન્જનો મેમ્બર થાય. તો T ઓફ XY આપણે કઈ રીતે ડિફાઇન કર્યું છે, x + y and y. તો આ કેનો મેમ્બર થશે મિત્રો, RTનો મેમ્બર થશે. તો આ મળી ગયો મિત્રો આપણને સેટ RT. સો ધીસ ઇઝ અવર રિક્વાયર્ડ સેટ RT. હવે મિત્રો જે RT સેટ મળ્યો છે આપણને અહીંયા, એને આપણે ફર્ધર એક્સપ્લેન કરી શકીએ છીએ, એને આપણે આગળ પણ એક્સપ્લેન કરી શકીએ છીએ. હવે આગળ એટલા માટે આપણે એક્સપ્લેન કરી છીએ કારણ કે આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. તો RTની ડાયમેન્શન મિત્રો આપણને કઈ રીતે મળે, હવે અહીંથી મિત્રો RTની ડાયમેન્શન આપણે બે રીતે ફાઇન્ડ કરી શકીએ છીએ. RT સેટ આપણને મળી ગયો છે. RTની ડાયમેન્શન ફર્સ્ટ એ મેથડ છે કે રેન્ક નલિટી થિયરમની મદદથી. આપણે ઓલરેડી સ્ટડી કરી ચૂક્યા છીએ રેન્ક નલિટી થિયરમ. સો વી ડાયરેક્ટલી એપ્લાય અવર રેન્ક નલિટી થિયરમ. So by rank nullity theorem, dimension of NT plus dimension of RT, dimension of RT, I rated here, dimension of RT plus dimension of NT is equal to dimension of U. તો મિત્રો ડાયરેક્ટ આપણે રેન્ક નલિટી થિયરમની મદદથી આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરી શકીએ છીએ. સો ડાયમેન્શન ઓફ RT આપણે ફાઇન્ડ કરવા છે. સો R ઓફ T, ડાયમેન્શન ઓફ NT મિત્રો આપણને મળ્યા 0. રેડી, આપણે ઓલરેડી ફાઇન્ડ કરી. ડાયમેન્શન ઓફ U, આપણા U કોણ છે મિત્રો, R2 છે. રેડી. સો ડાયમેન્શન ઓફ R2, એઝ વી નો ડાયમેન્શન ઓફ R2 ઇઝ 2. સો R ઓફ T ઇઝ ઇક્વલ ટુ 0 ઇઝ ઇક્વલ ટુ, હવે ડાયમેન્શન ઓફ RT એ કેટલી થાય છે મિત્રો, R2 થાય છે. રેડી. સો ફાઇનલી R ઓફ T ઇઝ ઇક્વલ ટુ 2. તો આ રીતે મિત્રો આપણે રેન્ક નલિટી થિયરમની મદદથી ડાયરેક્ટ આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરી શકીએ છીએ. તો RTની ડાયમેન્શન થશે મિત્રો 2. રેડી. તો પહેલાં તમે જો NTની ડાયમેન્શન ફાઇન્ડ કરી લ્યો તો રેન્ક નલિટી થિયરમ એપ્લાય કરીને ડાયરેક્ટલી આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરી શકીએ છીએ. અને ડાયમેન્શન ઓફ U એ આપણા ડોમેનની ડાયમેન્શન થશે. રેડી. આપણું ડોમેન છે મિત્રો R2, જેની આપણને ડાયમેન્શન ઓલરેડી ખબર છે 2 છે. જો 3 હોય તો એની ડાયમેન્શન 3 થશે. રેડી, એઝ વી ઓલરેડી નો. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ વે ટુ ફાઇન્ડ ધ RT. હવે બીજી રીત મિત્રો કઈ રીતે આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરી શકીએ છીએ વિધાઉટ યુઝિંગ ધ રેન્ક નલિટી થિયરમ. અહીં આપણે રેન્ક નલિટી થિયરમ યુઝ નથી કરવો મિત્રો, ડાયરેક્ટ આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. તો એના માટે મિત્રો આપણને ખબર છે RTની ડાયમેન્શન એટલે કોણ થશે, RTનો જે બેઝિસ છે મિત્રો એની અંદર જેટલા વેક્ટર આવેલા હશે, રેડી, એ કોણ બનશે, NTની ડાયમેન્શન બનશે. રેડી. તો આપણે મિત્રો અહીંયા RTનો બેઝિસ ફાઇન્ડ કરવાનો રહેશે. સો ધીસ ઇઝ ધ ફર્ધર સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. હવે RT છે મિત્રો, આજે આપણને સેટ મળ્યો RT બરાબર શું વેક્ટર મળ્યો છે, x + y y, વેર XY બિલોંગ્સ ટુ R2. હવે આજે આ વેક્ટર છે મિત્રો x + y y, એને આ રીતે એક્સપ્રેસ કરી શકીએ છીએ આપણે, x × 1 1 0 + y × 0 1 1. અગેન મિત્રો આપણે જો એનું એડિશન કરીશું આ વેક્ટરનું તો અગેન આપણને વેક્ટર મળી જશે. નાવ યુ કેન ડુ x + 0 વી ગેટ ધી x + y વી ગેટ ધી સેકન્ડ કોઓર્ડિનેટ એન્ડ 0 + y વી ગેટ ધી y કોઓર્ડિનેટ. તો આનો મતલબ શું થયો મિત્રો, આ xy, આ x + y y હતા એને આપણે લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરેલ છે x × 1 1 0 + y × 0 1 1. તો આનો મતલબ શું થયો મિત્રો, RT છે આને લખાશે સ્પાન ઓફ વેક્ટર 1 1 0 એન્ડ 0 1 1. RTના દરેક વેક્ટરને મિત્રો, RTના દરેક વેક્ટરને તમે આ વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકો છો. રેડી.
સાવ એકદમ સિમ્પલ છે મિત્રો. આપણને આરટી બરાબર કયો સેટ મળ્યો? એક્સ પ્લસ વાય. રેડી? આ વેક્ટર કેની અંદર બિલોંગ કરે છે? આરટીની અંદર બિલોંગ કરે છે. રેડી? તો એને મિત્રો આ રીતે લખાશે એક્સ ઇન્ટુ 110 પ્લસ વાય ઇન્ટુ 011. તો આ મિત્રો લિનિયર કોમ્બિનેશન થયું. કેનું લિનિયર કોમ્બિનેશન થયું? આરટીનો વેક્ટર હતો મિત્રો, આરટીનો વેક્ટર છે એને આપણે આ લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. તો ઇટ મીન્સ દેટ આરટીના દરેક વેક્ટરને મિત્રો, આરટીના દરેક વેક્ટરને આપણે આ વેક્ટર છે એના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. રેડી? તો આજે મિત્રો સેટ છે ને આ રીતે લખાશે સ્પાન ઓફ 110 011. તો આરટીનો જે સેટ છે મિત્રો એને આપણે બીજી રીતે રિપ્રેઝેન્ટ કરેલ છે. બીજી કઈ રીતે રિપ્રેઝેન્ટ કરી શકીએ છીએ? આરટી ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ 110 011. ઇટ મીન્સ દેટ આર3ના દરેક વેક્ટરને મીન્સ આર3નો જે દરેક વેક્ટર છે મિત્રો એને આ જો લિનિયર કોમ્બિનેશનમાં તમે એક્સપ્રેસ કરી શકો તો કેનો વેક્ટર થશે? આરટીનો વેક્ટર થશે. આ એક્ઝામ્પલ થ્રુ સમજી જેના તમને વધારે ક્લિયર થાય. રેડી? આરટી બરાબર લખ્યા છે મિત્રો સ્પાન ઓફ 110 011. ઇટ મીન્સ દેટ આ જે વેક્ટર છે મિત્રો આરટીનો એને તમે આના વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકો છો. અથવા તો બીજી રીતે કેવું હોય મિત્રો? આરટી ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ 110 011. તો આરટી સેટ મિત્રો કઈ રીતે ડિફાઇન થયો છે? સ્પાન ઓફ 110 011. તો ઇન શોર્ટ બીજી રીતે આ રીતે કહેવાશે મિત્રો કે આપણો જે આર3 છે જે કો ડોમેન છે. આર3 તો આર3માંથી મિત્રો આરટીની અંદર આપણા સેટ આરટીની અંદર એવા જ વેક્ટર આવશે કે જેને તમે આના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકો. આઈ રિપીટ અગેન, આરટી સેટની અંદર આર3માંથી એવા જ વેક્ટર આવશે જેને તમે આ સેટના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકો. એ જ કોનો મેમ્બર થશે? આરટીનો મેમ્બર થશે. રેડી? નાઉ લુક એટ હિયર થ્રુ એક્ઝામ્પલ. એ મિત્રો એક્ઝામ્પલ થ્રુ સમજી. ફોર એક્ઝામ્પલ મિત્રો આપણને ખબર છે 132 કેનો મેમ્બર છે? 132 આરટીનો મેમ્બર છે. આરટીનો મેમ્બર છે. તો 132 ને મિત્રો આપણે જે આ સેટ લખ્યો છે આના વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં આપણે એક્સપ્રેસ કરી શકીએ છીએ. રેડી? સો નાવ યુ કેન સી 132 ઇઝ ઇક્વલ આલ્ફા 110 પ્લસ બીટા 011. સો 132 ઇઝ ઇક્વલ આલ્ફા પ્લસ બીટા એન્ડ બીટા. સો નાવ લુક એટ હિયર આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 1 એન્ડ બીટા ઇઝ ઇક્વલ ટુ 2. તો આલ્ફા બરાબર 1 મળે છે અને બીટા બરાબર 2 મળે છે. તો ઇટ મીન્સ દેટ આ જે વેક્ટર છે 132 મિત્રો એને આપણે આ જે વેક્ટર લઈ એના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. આલ્ફા ઇન્ટુ 110 પ્લસ બીટા ઇન્ટુ 011. આલ્ફા બરાબર 1 લ્યો અને બીટા બરાબર તમે 2 લ્યો મિત્રો તો કોણ મળે છે? વેક્ટર 132 મળે છે. તો ઇન શોર્ટ આનો મિનિંગ શું થયું મિત્રો? આ જે આપણો વેક્ટર હતો 1 ઇન્ટુ 110 પ્લસ 2 ઇન્ટુ 011 એના બરાબર મળ્યા આપણને 132. અને 132 તો મિત્રો કેનો મેમ્બર છે? આરટીનો મેમ્બર છે. તો એને આપણે આ જે વેક્ટર હતો એને લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. તો વસ્તુ ક્લિયર થાય છે. આરટીના દરેક વેક્ટરને આ જે વેક્ટર છે એના લિનિયર કોમ્બિનેશનમાં આપણે એક્સપ્રેસ કરી શકીએ છીએ. So 132 is expressed as linear combination with 110 011. Hence 132 is a member of RT. Hence 132 is member of RT. હવે મિત્રો બીજો અહીંયા આપણે એલિમેન્ટ લઈએ 111. રેડી? 111 બિલોંગ્સ ટુ R3. હવે આજે મિત્રો આપણે આરટીનો મેમ્બર છે કે નહીં આપણે ચેક કરવું છે. 111 એ આર3માંથી લીધો છે આપણે. રેડી? એ આરટીનો મેમ્બર છે કે નહીં ચેક કરવું છે. તો એના માટે સિમ્પલ મેથડ છે 111 ને તમે આપણો જે વેક્ટર છે ને લિનિયર કોમ્બિનેશન એક્સપ્રેસ કરી શકતા હોય તો એ આરટીનો મેમ્બર થશે. રેડી? તો અહીં જોઈએ 111 કેન બી એક્સપ્રેસ એઝ આલ્ફા ઇન્ટુ 110 પ્લસ બીટા ઇન્ટુ 011. તો અહીં મિત્રો આપણને મળે છે આલ્ફા પ્લસ બીટા એન્ડ બીટા. તો અહીં મિત્રો વેલ્યુ કમ્પેર કરાવી તો આલ્ફા બરાબર શું થશે? 1 થશે. આલ્ફા પ્લસ બીટા બરાબર 1 થશે અને બીટા બરાબર 1 થશે. તો આ વસ્તુ પોસિબલ નથી કારણ કે આલ્ફા બરાબર 1 છે, બીટા બરાબર 1 છે. તો તમે બંનેનું એડિશન કરો આલ્ફા પ્લસ બીટાનું, એ કોઈ દિવસ 1 પોસિબલ છે? વિચ ઇઝ નોટ અ પોસિબલ. તો અહીં મિત્રો આલ્ફા અને બીટા એક્ઝિસ્ટ થતા નથી. રેડી? આપણે જે વેક્ટર 1 લીધો તો આર ક્યુબમાંથી 1 આર ક્યુબમાંથી. રેડી? એના માટે આલ્ફા બીટા એક્ઝિસ્ટ થતા નથી. સચ દેટ વી કાન્ટ એક્સપ્રેસ 111 ઇન અ ફોર્મ ઓફ 111. વી કેન્ટ એક્સપ્રેસ આલ્ફા ઇન્ટુ 110 પ્લસ બીટા ઇન્ટુ 011. તો આ 11 વેક્ટર છે મિત્રો એ આપણા આરટીનો મેમ્બર થશે નહીં. ઇટ મીન્સ દેટ 111 નોટ બિલોંગ્સ ટુ આરટી. કારણ કે એને આપણે જે વેક્ટર હતા 110 011 એના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકતા નથી. રેડી? અથવા તો તમે ડાયરેક્ટ પણ ચેક કરી શકો છો આ મેથડથી. રેડી? તમે મિત્રો 1 લ્યો
So now you can see here which is not a possible, alpha beta does not exist. આ મિત્રો alpha beta છે એક્ઝિસ્ટ થતા નથી. ઇટ મીન્સ દેટ 111 ઇઝ નોટ અ મેમ્બર ઓફ RT. તો વસ્તુ ક્લિયર થઈ મિત્રો. RT ને આપણે બે રીતે એક્સપ્રેસ કરી શકીએ છીએ. રેડી, ધીસ ઇઝ ધ અવર સેટ RT. રેડી, અહીંયાથી આપણે આગળ એક સ્ટેપ ફોલો કર્યું છે. ઇટ મીન્સ દેટ RT ને મિત્રો આપણે અહીંયા સ્પાનના ફોર્મમાં એક્સપ્રેસ કરેલ છે. રેડી, સો RT વી રાઇટ એઝ ધી સ્પાન ઓફ 110011. રેડી, હવે મિત્રો આપણે RTની ડાયમેન્શન ફાઇન્ડ કરવાની હતી. તો RTની ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. સો ના વિષય RT ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ S. આ જે સેટ છે મિત્રો 110011 એને આપણે સેટ S કહી દઈએ. તો RTનો મિત્રો આ બેઝિસ થતું હોવું જોઈએ 110011, એ આપણે બેઝિસ બતાવવાનો છે. તો બેઝિસ બતાવો છે મિત્રો, તો આની ફર્સ્ટ કન્ડિશન તો ઓલરેડી ફોલો સેટિસ્ફાય કરે છે. નાઉ લુક એટ હિયર. અહીં બી મિત્રો આપણે બીજું સોલ્યુશન ડિફાઇન કરી છે. ઓર યુ કેન ઓલ્સો ફાઇન્ડ ઇન એનોધર વે ડાયમેન્શન. સો RT ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ 110011. નાવ વી રાઇટ એઝ RT ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ S. આ જે સેટ છે મિત્રોને આપણે S કહી દઈએ. સો S ઇઝ ઇક્વલ ટુ સેટ 110011. હવે મિત્રો સ્પાન ઓફ S બરાબર RT થઈ ગયા. રેડી, હવે જો S આપણે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બતાવી દઈએ, Sને લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બતાવી દઈએ. સો બાય ડેફિનેશન ઓફ અ બેઝિસ સ્પાન ઓફ S બરાબર RT અને S ઇઝ ઇક્વલ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ. રેડી, તો આપણો S કોણ થઈ જશે મિત્રો? બેઝિસ થઈ જશે. અહીં સ્પાન ઓફ S બરાબર RT મળી ગયા છે. તો આપણે શું બતાવવાનું છે? S છે એ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ છે કે નહીં આપણે ચેક કરવાનું છે. સો નાવ વી એપ્લાય અવર ડેફિનેશન ઓફ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ. સો આલ્ફા ઇન્ટુ 110 પ્લસ બીટા ઇન્ટુ 011 ઇઝ ઇક્વલ ટુ વેક્ટર 000. સો આ ઇક્વેશન કયું બનશે મિત્રો? આલ્ફાની ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવો થશે આલ્ફા 0 પ્લસ 0 બીટા ઇઝ ઇક્વલ ટુ 000. સો નાવ વી ફાઇન્ડ આલ્ફા પ્લસ બીટા ઇઝ ઇક્વલ ટુ 000. સો નાવ વી ગેટ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0, બીટા ઇઝ ઇક્વલ ટુ 0 અને આલ્ફા પ્લસ બીટા ઇઝ ઇક્વલ ટુ 0. તો આ મિત્રો આલ્ફા અને બીટા કેવો મળે છે? 0 મળે છે. ઇટ મીન્સ દેટ જે બંને સ્કેલર હતા મિત્રો એ 0 મળે છે. સો બાય ડેફિનેશન ઓફ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ બીટા ઇઝ ઇક્વલ ટુ 0, ધેન સેટ ઇઝ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ. ઇટ મીન્સ દેટ S ઇઝ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ. તો આપણો S છે મિત્રો કેવો બની ગયો છે? લિનિયર ઇન્ડિપેન્ડન્ટ સેટ બની ગયો છે. તો ફાઇનલી મિત્રો આપણને શું મળ્યું? સ્પાન ઓફ S બરાબર RT પણ થાય છે અને S કેવો છે? લિનિયર ઇન્ડિપેન્ડન્ટ પણ છે. સો બાય ડેફિનેશન ઓફ બેઝિસ S કોણ થશે મિત્રો? RTનો બેઝિસ થશે. S ઇઝ ધ બેઝિસ ઓફ RT. હેન્સ S ઇઝ ધ બેઝિસ ઓફ RT. તો આપણને મિત્રો ડાયમેન્શન ખબર છે. હવે ડાયમેન્શન ઓફ RT કોણ થશે મિત્રો? ઓર વી રાઇટ એઝ ધ R ઓફ T, નંબર ઓફ વેક્ટર ઇન અ બેઝિસ S. તો S ની અંદર મિત્રો કેટલા વેક્ટર છે? 2. સો R ઓફ T ઇઝ ઇક્વલ ટુ 2. તો આ રીતે પણ મિત્રો આપણે RT છે એની ડાયમેન્શન ફાઇન્ડ કરી શકીએ છીએ. તો RTની મિત્રો ડાયમેન્શન બે રીતે ફાઇન્ડ કરી શકીએ છીએ. ફર્સ્ટ રેન્ક નલિટી થિયરમની મદદથી, અને રેન્ક નલિટી થિયરમથી તમારે ન ફાઇન્ડ કરવી હોય તો આપણે જે RT સેટ છે મિત્રો, RT સેટ આપણે એમ લખેલો છે એને આપણે કયા ફોર્મમાં એક્સપ્રેસ કરીશું? સ્પાનના ફોર્મમાં એક્સપ્રેસ કરીશું. રેડી, સ્પાનના ફોર્મમાં એક્સપ્રેસ કર્યા બાદ જે આપણને મિત્રો સેટ મળે છે, રેડી, એને ખાલી આપણે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ છે કે એને ચેક કરવાનું છે. રેડી, તો ડાયરેક્ટ આપણે RT છે ડાયમેન્શન ફાઇન્ડ કરી શકીએ છીએ. રેડી, સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધ ફર્સ્ટ એક્ઝામ્પલ્સ. આઈ રિપીટ અગેન. ફર્સ્ટ મિત્રો આપણે એન્ટી સેટ ફાઇન્ડ કરેલ છે. એન્ટી સેટ ફાઇન્ડ કર્યા બાદ એના ઉપરથી આપણે ડાયમેન્શન ફાઇન્ડ કરી જે આપણને 0 મળે છે. ત્યારબાદ મિત્રો આપણે RT સેટ ફાઇન્ડ કરેલ છે યુઝિંગ ધ ડેફિનેશન ઓફ RT. તો આપણને જે RT સેટ મળ્યો છે મિત્રો એની આપણે ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. તો એના માટે તમે બે રીતે આગળ વધી શકો છો. કાં તો રેન્ક નલિટી થિયરમ એપ્લાય કરો તો ડાયરેક્ટ આપણને મળી જશે, અથવા તો બીજી કઈ રીત છે કે આપણો જે સેટ RT મળ્યો છે એને સ્પાન ફોર્મમાં એક્સપ્રેસ કરો. ત્યારબાદ એમાં જે વેક્ટર મળે મિત્રો એને ખાલી તમારે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બતાવવાના છે. એ જો એ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બની જાય તો એના જે વેક્ટર હશે એ થઈ જશે ડાયમેન્શન. રેડી, તો આ મિત્રો તમને બે રીતે સોલ્યુશન બતાવેલું છે. આ જે નોટ લખી છે મિત્રો એ તમને એક્ઝામ્પલ સમજાય એટલા માટે લખેલ છે. રેડી, એ તમારે એક્ઝામ્પલની અંદર લખવાનું છે નહીં. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ સોલ્યુશન. ઓર યુ કેન ઓલ્સો ફાઇન્ડ ધ ડાયમેન્શન ઓફ RT ઇન ધીસ વે. રેડી, તો મિત્રો તમને બે રીતે સોલ્યુશન આપેલું છે. Now we discuss the solution of the second example. Now in second example we have given instruction find null space, range space, nullity, rank for the following linear transformation. તો આપણને મિત્રો ફર્સ્ટ લિનિયર ટ્રાન્સફોર્મેશન આપ્યું છે T from R³ to R², જેમાં ડોમેઇન છે આપણા U R³ અને કો ડોમેઇન V થશે R². સો T of XYZ ઇઝ ઇક્વલ ટુ R³ માંથી વેક્ટર લેવાનો છે,
સામે જે આઉટપુટ મળશે મિત્રો કેની અંદર મળશે, R2ની અંદર મળશે. તો કઈ રીતે ડિફાઇન કરવું છે, x માઇનસ વાય પ્લસ ઝેડ એન્ડ સેકન્ડ કોઓર્ડિનેટ ઇઝ ધી x પ્લસ વાય માઇનસ ઝેડ. તો આ જે મિત્રો આઉટપુટ મળશે એ કેનો મેમ્બર થશે, RTનો મેમ્બર થશે. રેડી, કારણ કે એની ઇમેજ છે તમે ડોમેનમાંથી મીન્સ આર ક્યુબમાંથી એક્સ વાય ઝેડ લેશો તો એની ઇમેજ કઈ મળશે તમને, એક્સ માઇનસ વાય પ્લસ ઝેડ, એક્સ પ્લસ વાય માઇનસ ઝેડ, જે મેમ્બર થશે RTનો. તો ફર્સ્ટ ટાઈમ મિત્રો આપણે એન ડિફાઇન કરીશું. તો હવે મિત્રો તમને આઈ થિંક મેથડ સમજાઈ ગઈ હશે એક્ઝામ્પલ. રેડી, સો હિયર વી નોટ ડિસ્કસ મોર થિંગ્સ. So we start with the nt is equal to, we write the definition, u belongs to u, t of u is equal to theta dash. So nt is equal to xyz belongs to r cube, t of xyz is equal to theta dash. પણ theta dash માં કોણ છે મિત્રો, r2 નો વેક્ટર છે. So here we take a coordinate 0 0. So nt is equal to, it means that r3 માંથી મિત્રો કયા વેક્ટર nt ની અંદર બિલોંગ કરશે, જે આપણને આ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપશે. રેડી, so now we write xyz belongs to r3. So x minus y plus z, x plus y minus z is equal to 0 0. તો આમાંથી મિત્રો આપણે કેની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, x y z ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. રેડી, તો ફાઇન્ડ કરવા માટે આજે મિત્રો આ ઇક્વેશન છે ને આપણે સોલ્વ કરીશું. સો now we write x minus y plus z and x plus y minus z એના બરાબર શું થાય છે મિત્રો, 0 0. તો ફર્સ્ટ કોઓર્ડિનેટ કોણ થશે, x minus y plus z બરાબર 0 થશે અને સેકન્ડ કોઓર્ડિનેટ x plus y minus z બરાબર 0 થશે. હવે મિત્રો અહીંયા વેરિયેબલ કેટલા છે, 3 વેરિયેબલ છે એ તમને ઓલરેડી ખબર છે, અને ઇક્વેશન કેટલા છે, 2 છે. રેડી, સો હિયર વી રાઇટ number of variable is greater than number of equation, then system has infinite solution. ઇન્ફાઇનાઇટ સોલ્યુશન એ ઓલરેડી તમને ખબર છે મિત્રો. વેરિયેબલ કરતાં ઇક્વેશન કરતાં મિત્રો વેરિયેબલ વધારે હોય તો સોલ્યુશન કેવું મળશે, ઇન્ફાઇનાઇટ મળશે. રેડી, તો ઇટ મીન્સ દેટ આપણો જે એન્ટી સેટ છે મિત્રો એની અંદર ઇન્ફાઇનાઇટલી મેની વેક્ટર R3ના આવેલા હશે. રેડી, પણ કયા કયા વેક્ટર આવેલા હશે એ આપણે ફાઇન્ડ કરવાના છે. ઇટ મીન્સ દેટ આપણે એક્સ વાય ઝેડની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. સો હિયર વી સોલ્વ ધીસ બોથ ધ ઇક્વેશન, x minus y plus z is equal to 0 and x plus y minus z is equal to 0. હિયર વી ડુઇંગ ધ એડિશન. આ મિત્રો બંનેનું એડિશન કરીએ આપણને તો શું મળે છે જોવો જોઈએ, x plus s 2x minus y plus y cut plus z minus z is 0 and finally we get the 0. It means that x is equal to 0. તો અહીં મિત્રો x કોઓર્ડિનેટ આપણને 0 મળે છે. હવે બંને ઇક્વેશનમાંથી કોઈ પણ ઇક્વેશનની અંદર તમે x બરાબર 0 મૂકી શકો છો. તો અહીં ફર્સ્ટ ઇક્વેશનમાં આપણે સબસ્ટિટ્યુટ કરી x minus y plus z is equal to 0. Here we substitute x is equal to 0, we get the minus y plus z is equal to 0. So we get y is equal to z. તો ઇટ મીન્સ દેટ આપણા જે 3 કોઓર્ડિનેટ છે મિત્રો એમાંથી x કોઓર્ડિનેટ 0 હશે અને y ના z કોઓર્ડિનેટ કેવા છે મિત્રો, સરખા છે. અને y ના z કેમાંથી બિલોંગ કરશે, રિયલ નંબર r માંથી બિલોંગ કરશે. તો આ મિત્રો તમે y લઈ શકો છો અને z બરાબર કોણ છે, y છે, તો y લઈ શકો છો, જેમાંથી y કેમાંથી બિલોંગ કરશે, રિયલ નંબરમાંથી બિલોંગ કરશે. બીજી પેર તમે કઈ રીતે બનાવી શકો છો, 0, y બરાબર તમે z લઈ શકો છો. સો યુ કેન ઓલ્સો રાઇટ 0 z z વેર z બિલોંગ્સ ટુ r. તો અહીં જોઈ શકો છો મિત્રો આપણને જે વેક્ટર મળ્યો છે રેડી એ મળે છે 0 y y, અથવા તમે લઈ શકો છો 0 z z, કેમાંથી બિલોંગ કરશે, R3માંથી. સો નાવ વી રાઇટ હિયર nt is equal to xyz belongs to r cube, t of xyz is equal to 0 0. સો આ મિત્રો xyz આપણને મળે છે 0 y y, t of xyz equal to 0 0. તો R3માંથી મિત્રો કયા વેક્ટર આપણને આ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપશે, આવા વેક્ટર જ આપણને છે, આવા જે વેક્ટર છે મિત્રો આવા વેક્ટરનું ફોર્મ હશે એ જ આપણને આ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપશે. નાવ લુક એટ હિયર 0 y y રાઇટેડ હિયર આપણે ટ્રાન્સફોર્મેશન કઈ રીતે ડિફાઇન કરીને આપેલું છે, t of 0 y y ઇઝ ઇક્વલ ટુ કઈ રીતે ડિફાઇન કર્યું છે મિત્રો, x minus y plus z. તો આપણો x કોઓર્ડિનેટ 0 છે, માઇનસ y કોઓર્ડિનેટ y એન્ડ z કોઓર્ડિનેટ ઓલ્સો y એન્ડ સેકન્ડ કોઓર્ડિનેટ છે x plus y. ઇટ મીન્સ દેટ 0 plus y minus y. નાઉ લુક એટ વી ગેટ ધી આન્સર 0 0. તો R3માંથી મિત્રો આવા જ વેક્ટરનું ફોર્મ હશે, જે વેક્ટરનું ફોર્મ આવું હશે એ જ આપણને શું આપશે, 0 0 આપશે. ફોર એક્ઝામ્પલ્સ તો મિત્રો 0 1 1 લેશો, 0 1 1 જેમાં આપણા y કેમાંથી બિલોંગ કરે છે, R માંથી બિલોંગ કરે. 0 y y belongs to R3 where y belongs to real number.
ફોર એક્ઝામ્પલ 0 1 1 લઈ મિત્રો તો આપણને આઉટપુટનું શું મળશે 0 -1 + 1 એન્ડ 0 + 1 -1 વી ગેટ ધી 0 0 રેડી. યુ કેન ટેક 0 2 2 0 3 3 રેડી. તો આવા જે વેક્ટર છે મિત્રો R3ના એ જ આપણને આ કન્ડિશન સેટિસ્ફાય કરીને આપે છે. તો આવા કેટલા વેક્ટર છે મિત્રો ઇન્ફાઇનેટલી મેની વેક્ટર છે રેડી. તો આ દરેક વેક્ટર કેનો થશે મિત્રો NTનો મેમ્બર થશે. દરેક વેક્ટર NTનો મેમ્બર થશે. તો ઇન જનરલી કઈ રીતે લખાશે 0 y બિલોંગ્સ ટુ R3 ઇઝ ધ મેમ્બર ઓફ NT. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધ મિનિંગ ઓફ ધીસ. આ મિત્રો એક્ઝામ્પલ આપ્યું છે જેના તમને વધારે ક્લિયર થાય. તો NTની અંદર મિત્રો કયા વેક્ટર બિલોંગ કરે છે R3માંથી આવા જ વેક્ટર બિલોંગ કરે છે રેડી 0 y ફોર્મમાં. ફોર એક્ઝામ્પલ 0 1 1 બિલોંગ્સ ટુ R3. સો 0 1 1 વી ગેટ ધી 0 0. તો એ જ રીતે મિત્રો 0 2 2 0 3 3 0 -1 -1. તો આવા કેટલા વેક્ટર છે મિત્રો ઇન્ફાઇનેટલી મેની વેક્ટર છે જે આપણને 0 0 કરીને આપશે રેડી. તો એ દરેક વેક્ટર કેનો થશે મિત્રો NTનો થશે. તો ઇન જનરલી કઈ રીતે લખાશે મિત્રો T ઓફ 0 y તમારો x કોઓર્ડિનેટ ફરજિયાત 0 હોવો જ જોઈએ રેડી. અને y અને z કોઓર્ડિનેટ કેવો હોવો જોઈએ મિત્રો સેમ હોવા જોઈએ. તો જ આપણને સામે કોણ આપશે 0 0 આપશે. તો R3માંથી એવો વેક્ટર લેશો મિત્રો એ કેની અંદર બિલોંગ કરશે NTની અંદર બિલોંગ કરશે. તો આ મિત્રો NT સેટ આપણે એક્સપ્રેસ કરવો છે. અહીંયા જે NT સેટ લખ્યો છે મિત્રો આપણે ઇન જનરલ લખ્યો છે રેડી. આ મિત્રો આપણે એને વેક્ટર ફોર્મમાં એક્સપ્રેસ કરવો છે તો કઈ રીતે કરાશે 0 1 1 0 2 2 0 -1 -1. તો આવા મિત્રો કહેવાય આ પ્રકારના વેક્ટર આવેલા છે રેડી આ સેટની અંદર 0 3 3. તો આવા કેટલા છે મિત્રો ઇન્ફાઇનેટલી મેની આવેલા છે રેડી. તો ઇન શોર્ટ NTની અંદર મિત્રો ઇન્ફાઇનેટલી મેની વેક્ટર આવેલા છે. તો અગેન મિત્રો આપણે NTની ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. તો આગળ જેમ જોયું મિત્રો ફર્સ્ટ એક્ઝામ્પલની અંદર ડાયમેન્શન આપણને 0 મળી હતી રેડી. તો ડાયરેક્ટ આપણને NTની જે આપણો NT સેટ હતો એ સિંગલટન થીટા મળતો હતો રેડી. તો એને બેઝિસ એક્ઝિસ્ટ નહોતા થતા તો એની ડાયમેન્શન 0 થઈ ગઈ. પણ આ મિત્રો આપણો જે સેટ NT છે એ 0 છે અને રેડી એની અંદર ઇન્ફાઇનેટલી મેની વેક્ટર આવેલા છે. તો એની આપણે ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. તો અગેન આપણે જે વેક્ટર છે મિત્રો NT એને આપણે સ્પાન ફોર્મમાં એક્સપ્રેસ કરીશું કારણ કે ડાયમેન્શન આપણને કઈ રીતે મળે છે એના બેઝિસ ઉપરથી જ આપણને ડાયમેન્શન મળવાની છે રેડી. તો આપણે NTનો બેઝિસ ફાઇન્ડ કરવાનો રહેશે. તો NT સેટ કયો મળ્યો મિત્રો આપણને Now look at this our set NT. તો NTની અંદર મિત્રો કયા વેક્ટર બિલોંગ કરે છે 0 y આવા ફોર્મમાં જે વેક્ટર છે મિત્રો એ જ NTની અંદર બિલોંગ કરે છે. તો આને મિત્રો આ રીતે લખાશે y ટેક આઉટસાઇડ વી ગેટ ધ વેક્ટર 0 1 1 0 1 1. ઇટ મીન્સ ધેટ NTના દરેક વેક્ટરને કયા વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ 0 1 1. આ એક જ વેક્ટર છે રેડી. તો NTના દરેક વેક્ટરને મિત્રો આપણે 0 1 1 જે વેક્ટર છે એના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. વેર y બિલોંગ્સ ટુ રેડી. તમે કોઈ પણ લઈ લો ફોર એક્ઝામ્પલ તમે y બરાબર 2 લેશો મિત્રો તો એને આપણે લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. સોરી 0 1 1 વી ગેટ ધી કયો વેક્ટર મળશે આપણને 0 2 2 જે કેનો વેક્ટર થશે NTનો વેક્ટર થશે. તો ઇન શોર્ટ મિત્રો NTના દરેક વેક્ટરને આપણે આ જે વેક્ટર છે 0 1 1 એના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. તો આને કયા ફોર્મમાં લખાશે મિત્રો NT ઇઝ ઇક્વલ ટુ આ ફર્સ્ટ સેટ છે NT ઇઝ ઇક્વલ ટુ y 0 1 1. એને જ મિત્રો આપણે NT સેટને આ રીતે પણ આપણે સ્પાન ફોર્મમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ NT ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ 0 1 1. તો આનો મતલબ શું થશે મિત્રો જે વેક્ટરને આપણે આ વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ એ કેનો મેમ્બર થશે NTનો મેમ્બર થશે રેડી. તો આ જે સેટ છે મિત્રો એને આપણે S કહી દઈએ. તો ખાલી એક જ વેક્ટર આવેલો છે S ઇઝ ઇક્વલ ટુ 0 1 1. હવે મિત્રો સ્પાન ઓફ S બરાબર NT તો થાય છે ઓલરેડી રેડી. સ્પાન ઓફ S બરાબર NT આપણને ઓલરેડી મળી ગયું છે. આપણે બીજી કઈ કન્ડિશન બતાવવાની છે S લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બતાવવાનો છે. બટ એઝ વી ઓલરેડી નો કોઈ સેટ છે મિત્રો એની અંદર સિંગલટન નોન ઝીરો વેક્ટર આવેલો છે તો હંમેશા કેવો થશે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ થશે. કારણ કે તમે આલ્ફા લઈ લ્યો 0 1 1 આપણે શું બતાવવાનું છે 0 0 0. ટેક આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0 આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0 વી ગેટ ધી વેક્ટર 0 1 1 ઇઝ ઇક્વલ ટુ 0 0 0. તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0 રેડી. તો આપણો સેટ એસ કેવો થઈ જશે મિત્રો લિનિયર ઇન્ડિપેન્ડન્ટ. આલ્ફા બરાબર તમે 0 લેશો એટલે આપણો સેટ કેવો થઈ જશે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બને છે. અથવા તો આપણી નોટ પણ યાદ હોવી જોઈએ કોઈ સેટની અંદર એક જ ખાલી વેક્ટર આવેલો છે અને નોન ઝીરો હોય તો સેટ હંમેશા કેવો થશે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ થશે. અથવા તો આપણી જે ડેફિનેશન છે એ પ્રમાણે પણ તમે બતાવ્યું એ પ્રમાણે તમે પ્રૂવ કરી શકો છો જે સેટ એસ છે લિનિયર ઇન્ડિપેન્ડન્ટ છે. આલ્ફા ઇન્ટુ 0 1 1 ઇઝ ઇક્વલ ટુ 0 0 0. સો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0
you can directly find alpha is equal to 0. So our set S is a linear independent. તો આ મિત્રો S linear independent પણ છે અને સ્પાન ઓફ S બરાબર આપણને NT પણ આપે છે. તો S કોણ થશે મિત્રો? NT નો બેઝિસ થશે. S is basis of NT. So now you can see S is a basis. મિત્રો લાઇન એડ કરી દેજો. S is basis of NT. S is basis of NT. તો હવે S સેટની અંદર કેટલા વેક્ટર આવેલા છે? ઓનલી 1 વેક્ટર આવેલા છે. તો NT ની ડાયમેન્શન કેટલી થશે? 1 થશે. સો ડાયરેક્ટલી આઈ રાઇટ હિયર NT is equal to 1. સો ડાયમેન્શન ઓફ NT is equal to 1. તો NT ની ડાયમેન્શન થઈ જશે મિત્રો 1. હવે મિત્રો આપણે RT સેટ ફાઇન્ડ કરવો છે. સો ઇટ્સ ટુ ઇઝી ટુ ફાઇન્ડ RT. So RT is equal to T of U where U belongs to U. So RT is equal to T of XYZ where XYZ belongs to R cube. So T of XYZ કે આપ્યા છે આપણને મિત્રો x minus y plus z x plus y minus z where XYZ belongs to R cube. તો ઇન શોર્ટ આ જે આપણો ડોમેન છે R cube એના દરેક એલિમેન્ટ એની ઇમેજ કેની અંદર બિલોંગ કરશે? RT ની અંદર બિલોંગ કરશે. તો આ મિત્રો આપણો RT સેટ મળી ગયો છે. હવે આરટીની મિત્રો ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે. તો અહીંથી મિત્રો તમે બે રીતે ફાઇન્ડ કરી શકો છો, જે રીતે આગળના એક્ઝામ્પલમાં કીધું એ રીતે. ફર્સ્ટ યુ કેન એપ્લાય ધ રેન્ક નલિટી થિયરમ. સો ડાયરેક્ટલી યુ ફાઇન્ડ ધ ડાયમેન્શન ઓફ આરટી. સો બાય રેન્ક નલિટી થિયરમ આરટી પ્લસ એનટી ઇઝ ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ યુ. સો આરટી ઇઝ ઇક્વલ ટુ એનટી ડાયમેન્શન મળ્યું આપણને મળી 1. રેડી? સો 1 ઇઝ ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ યુ. યુમાં કોણ છે મિત્રો? આર ક્યુબ છે. તો આર ક્યુબની ડાયમેન્શન 3 છે. સો ડાયમેન્શન ઓફ આરટી ઇઝ ઇક્વલ ટુ 2. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ વે. એન્ડ કીપિંગ ઇન માઇન્ડ અનધર થિંગ્સ. આ મિત્રો આર ઓફ ટી એની ડાયમેન્શન મળે છે આપણને 2. ડાયમેન્શન ઓફ આર ટી ઇઝ ઇક્વલ ટુ 2. એન્ડ લુક એટ અવર કોડોમેન. કોડોમેનમાં કોણ છે મિત્રો? R2 છે. એટલે કોડોમેનમાં R2 છે. તો R2 ની ડાયમેન્શન કોણ છે મિત્રો? 2 છે. તો ઇટ મીન્સ દેટ ડાયમેન્શન ઓફ RT ઇઝ ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ કોડોમેન R2. આપણું કોડોમેન અને RT હતા મિત્રો રેન્જ સ્પેસ, એની બંને ડાયમેન્શન કેવી થાય છે? સરખી થાય છે. ઇટ મીન્સ દેટ dimension of RT is equal to dimension of R2. It means that RT is equal to R2. તો આપણો જે મિત્રો RT સેટ છે એ આખે કોણ થઈ જશે? R2 થઈ જશે. ઇટ મીન્સ દેટ R2 નો દરેક વેક્ટર છે મિત્રો કેની અંદર આવેલો છે? RT ની અંદર આવેલો છે. તો આ વસ્તુ મિત્રો ખાસ યાદ રાખજો. અહીંયા મિત્રો આપણને ડાયમેન્શન ઓફ RT બરાબર 2 મળે છે. અને ડાયમેન્શન ઓફ આપણું કોડોમેન, કોડોમેનમાં કોણ છે? R2 છે. ડાયમેન્શન ઓફ R2 ઇઝ ઓલ્સો 2. તો બંને ડાયમેન્શન મિત્રો સરખી થતી હોય તો RT બરાબર કોણ થઈ જશે? R2 થઈ જશે. રેડી? સો RT છે મિત્રો આખે આખો કોણ થઈ જશે? R2 સેટ થઈ જશે. કોડોમેનમાં R2 છે. રેડી? ઇટ મીન્સ દેટ કોડોમેનનો દરેક એલિમેન્ટ રહ્યો મિત્રો, ડોમેનનો દરેક એલિમેન્ટ એ કોડોમેનના દરેક એલિમેન્ટ સાથે એસોસિએટ છે. રેડી? તો જ આપણે આખી રેન્જ થશે ને, તો જ આપણે રેન્જ બરાબર કોણ થશે મિત્રો? R2 આખે આખો સેટ થશે. આપણને ખબર છે. રેડી? ઇટ મીન્સ દેટ ડોમેનનો દરેક એલિમેન્ટ મિત્રો કોડોમેનના દરેક એલિમેન્ટ સાથે એસોસિએટ છે. તો R2 નો દરેક એલિમેન્ટ છે મિત્રો કેની અંદર બિલોંગ કરશે? RT ની અંદર બિલોંગ કરશે. તો શું લખાશે? RT ઇઝ ઇક્વલ ટુ R2. પણ આ ક્યારે લખાશે મિત્રો? ડાયમેન્શન ઓફ RT ઇઝ ઇક્વલ ટુ ડાયમેન્શન ઓફ કોડોમેન. આપણા કોડોમેનમાં છે R2. રેડી? તો બંને સેટ કેવો થશે મિત્રો? સરખા થશે. સો કીપિંગ ઇન માઇન્ડ ધીસ થિંગ. હવે મિત્રો બીજી રીતે આપણે આરટી ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે સ્પાન ફોર્મમાં. રેડી? તો આજે આપણો સેટ એસ છે આરટી છે મિત્રો એને આપણે સ્પાનિંગ ફોર્મમાં એક્સપ્રેસ કરીશું. તો એને સ્પાનિંગ ફોર્મમાં કઈ રીતે એક્સપ્રેસ કરાશે? નાઉ લુક એટ ધીસ સેટ x minus y plus z and x plus y minus z. એને મિત્રો આ રીતે લખાશે x into 1 1 plus minus y plus z into 1 minus 1. અગેન મિત્રો આ જે વેક્ટર છે એનું તમે એડિશન કરશો એટલે આપણને પાછો વેક્ટર મળી જશે x minus y plus z and x plus y minus z. તો આ જે વેક્ટર હતો મિત્રો x minus y plus z and x plus y minus z એને આપણે આ ફોર્મમાં એક્સપ્રેસ કરેલ છે. સો નાઉ લુક એટ આરટીના દરેક વેક્ટરને આ જે વેક્ટર છે એના લિનિયર કોમ્બિનેશનમાં આપણે એક્સપ્રેસ કરી શકીએ છીએ. તો શું લખાશે? આરટી ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ વેક્ટર 1 1 એન્ડ વેક્ટર 1 minus 1. તો આ જે સેટ છે મિત્રોને આપણે એસ કહી દઈશું. સો એસ ઇઝ ઇક્વલ ટુ 1 1 એન્ડ 1 minus 1. તો સ્પાન ઓફ એસ બરાબર આરટી થાય છે. તો ખાલી આપણા સેટ એસને લિનિયર નહીં બતાવવાનો છે.
So now we find mod s is equal to, sorry, determinant of s is equal to 1 1 1 minus 1. So we get minus 2 which is non-zero. તો એસ મિત્રો કેવો થઈ જશે? લિનિયર ઇન્ડિપેન્ડન્ટ થઈ જશે. સો ફાઇનલી એસ મિત્રો કોણ થઈ જશે? આરટીનો બેઝિસ થઈ જશે. એસ ઇઝ અ બેઝિસ ઓફ આરટી. તો એસની અંદર કેટલા વેક્ટર આવેલા છે મિત્રો? 2 વેક્ટર આવેલા છે. તો એસ કોણ છે? આરટીનો બેઝિસ છે. તો ડાયમેન્શન ઓફ આરટી શું થશે? 2 થશે. સો નાઉ લુક એટ હિયર, ડાયમેન્શન ઓફ આરટી ઇઝ ઇક્વલ ટુ 2. હવે આરટીની ડાયમેન્શન 2 છે. રેડી? બીજી કઈ રીતે મિત્રો એક્સપ્રેસ કરાશે? હવે આ જે એસ છે મિત્રો, સેટ એસ છે, રેડી, એ R2નો પણ બેઝિસ છે. સેટ એસ ઇઝ ઓલ્સો બેઝિસ ઓફ R2. સ્પાન ઓફ એસ બરાબર R2 પણ થશે. રેડી? એ કઈ રીતે થશે મિત્રો? અહીં સોલ્યુશન આપ્યું છે તમને. એ મિત્રો તમારું સોલ્યુશન પૂરું થઈ જાય છે. રેડી? પણ અહીં સ્પાન ઓફ એસ બરાબર R2 કઈ રીતે થાય છે ત્યાં એક્સપ્લેન કરેલ છે. સો એવરી એક્સ વાય બિલોંગ્સ ટુ R2. R2ના દરેક વેક્ટરને મિત્રો આપણો જે સેટ છે એસ એના વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. નાઉ લુક એટ હિયર, every xy belongs to R2. Vector xy can be expressed as x plus y by 2 1 1 plus x minus y by 2 1 minus 1. અગેન મિત્રો આનું આપણે એડિશન કરશું એટલે આપણને વેક્ટર મળી જશે xy. હવે આલ્ફા છે અને બીટા છે. એને આપણે કઈ રીતે ફાઇન્ડ કરી શકીએ? આપણી મેથડ આલ્ફા પ્લસ બીટા ફોર્મમાં એક્સપ્રેસ કરશું એટલે આપણને આલ્ફા મળશે x પ્લસ વાય બાય 2 અને બીટા મળશે x માઇનસ વાય બાય 2. યુ કેન ઇઝીલી ફાઇન્ડ. હવે આને મિત્રો આપણે સોલ્વ કરી x પ્લસ વાય બાય 2 1 1 પ્લસ x માઇનસ વાય બાય 2 1 માઇનસ 1 તો આપણને અગેન મળી જશે વેક્ટર xy. તો આનો મતલબ શું થયું મિત્રો? R2ના દરેક વેક્ટરને આપણે આ જે વેક્ટર છે 1 1 1 માઇનસ 1 એના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ. તો આનો મતલબ શું થયું મિત્રો? સ્પાન ઓફ એસ ઇઝ ઇક્વલ ટુ R2. અને આપણે ઓલરેડી મેળવ્યું સ્પાન ઓફ એસ બરાબર તો કોણ છે? સ્પાન ઓફ એસ બરાબર તો RT પણ થાય છે. તો સ્પાન ઓફ એસ બરાબર RT પણ થાય છે અને R2 પણ થાય છે. ઇટ મીન્સ દેટ સ્પાન ઓફ એસ ઇઝ ઇક્વલ ટુ RT ઇઝ ઇક્વલ ટુ R2. તો ફાઇનલી શું થયું મિત્રો? RT આખે આખો કોણ થઈ ગયો? આપણે R2 છે એ થશે. રેડી? તો આ રીતે પણ મિત્રો આપણે બતાવી શકીએ છીએ. સો સ્પાન ઓફ એસ ઇઝ ઇક્વલ ટુ R2 ઇટ મીન્સ દેટ RT ઇઝ ઇક્વલ ટુ R2. તો આપણી રેન્જ સ્પેસ છે મિત્રો એ કોણ થશે? આખે આખું કો ડોમેઇન થશે. રેડી? સો ફાઇનલ સોલ્યુશન ઇઝ RT ઇઝ ઇક્વલ ટુ R2. So this is the solution of this example. Now complete the solution of example number 3 yourself. આ મિત્રો એક્ઝામ્પલ નંબર 3 છે એનું સોલ્યુશન ઓલરેડી આપ્યું છે. રેડી? અને તમને સમજાઈ પણ જશે. તો અગેન મિત્રો તમારે NT, RT, N of T અને R of T ફાઇન્ડ કરવાના છે. રેડી? આ સોલ્યુશન ઓલરેડી થર્ડનું આપેલું છે. અગેન મિત્રો તમે NT ફાઇન્ડ કરશો એ તમને સિંગલટન થીટા મળશે. રેડી? તો ડાયમેન્શન ઓફ NT થઈ જશે 0. ડાયમેન્શન ઓફ NT બરાબર 0 થઈ જશે. હવે RT ફાઇન્ડ કરવા છે મિત્રો તો જસ્ટ એક્સપ્રેસ યોર ફંક્શન T of u ઇન અ ફોર્મ ઓફ T of x1 x2 x3 x4. આ મિત્રો વેક્ટર આપ્યા છે પણ x1 x2 x3 x4 R4ના છે. રેડી? આ જે લિનિયર ટ્રાન્સફોર્મેશન ડિફાઇન કર્યું છે મિત્રો એ R4 ટુ R4 ડિફાઇન કરેલું છે. ઇટ મીન્સ દેટ R4માંથી વેક્ટર લેશો મિત્રો એની ઇમેજ પણ કેની અંદર મળશે? R4ની અંદર મળશે. રેડી? હવે આજે મિત્રો RT સેટ આપણને મળી ગયો છે. હવે એની ડાયમેન્શન ફાઇન્ડ કરવી છે મિત્રો તો બે રીતે તમે ફાઇન્ડ કરી શકો છો, રેન્ક લેડી થિયરમ અથવા તો એને તમે સ્પાન ફોર્મમાં એક્સપ્રેસ કરો. તો આ જે વેક્ટર છે મિત્રો x પ્લસ 2x x2 માઇનસ x3 x1 માઇનસ x4 અને x4 એને આપણે વેક્ટર ફોર્મમાં એક્સપ્રેસ કરેલ છે, સ્પાન ફોર્મમાં કોમ્બિનેશન ફોર્મમાં લખેલ છે. આ જે વેક્ટર છે મિત્રો એને આપણે કોમ્બિનેશન ફોર્મમાં લખેલ છે. તો આ રીતે લખાશે x 1 0 1 0. મિત્રો વેક્ટર કઈ રીતે લખાશે એ ખાસ સમજજો. તો વેક્ટર કઈ રીતે લખવાનું? જો આમાંથી પહેલાં x1 લેવાનું. રેડી? x1 તો અહીં જોવાનું ફર્સ્ટમાં x1 છે યસ તો 1 લખીશું, એનો કોઓર્ડિનેટ કોણ છે? 1. પછી બીજામાં જો જોઈએ x2 છે નથી તો કોઓર્ડિનેટ 0 લેશું. થર્ડમાં x1 છે યસ તો લેશું 1. ફોર્થમાં છે નહીં તો લખાશે 0. આઈ રિપીટ અગેન. આમાંથી મિત્રો x1 કોઓર્ડિનેટ લખો સફિક્સમાં. રેડી? સોરી x1 ઇન્ટુ હવે જોવાનું ફર્સ્ટ કોઓર્ડિનેટમાં x1 છે યસ તો લખાશે 1. પછી સેકન્ડ કોઓર્ડિનેટમાં x1 છે નથી તો 0 લખાશે. થર્ડમાં x1 છે યસ લખાશે કોઓર્ડિનેટ 1. ફોર્થમાં છે નથી તો લખાશે 0. રેડી? પ્લસ હવે x2 લેશું તો એને કયા વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકીએ છીએ? તો જો ફર્સ્ટમાં x2 છે યસ અને એનો કોફિશિયન્ટ કોણ છે? 2 છે. રેડી? તો ફર્સ્ટ એન્ટ્રી લખાશે 2. પછી સેકન્ડમાં x2 છે યસ એનો કોફિશિયન્ટ 1 છે તો લખાશે 1. થર્ડમાં મિત્રો x2 છે નથી તો એને કોફિશિયન્ટ લખાશે 0. ફોર્થમાં x2 છે નથી તો લખાશે 0.
પ્લસ x3. ફર્સ્ટમાં x3 છે નથી તો લખાશે 0. થર્ડમાં સેકન્ડમાં x3 છે જેમાં કોફિશિયન્ટ છે -1 તો લખાશે -1. થર્ડમાં x3 છે નથી લખાશે 0. ફોર્થમાં x3 છે નથી 0. પ્લસ x4. તો ફર્સ્ટમાં x4 નથી 0, સેકન્ડમાં x4 નથી 0, થર્ડમાં x4 છે એનો કોફિશિયન્ટ છે -1 તો લખાશે -1. એન્ડ લાસ્ટ એન્ટ્રી છે મિત્રો 4, x4 ઓનલી. તો એમાં કોફિશિયન્ટ થશે 1. I write it here 0 1 1. You can easily understand. 0 0 -1 1. Now you can see here. ફર્સ્ટમાં મિત્રો x4 નથી તો કોઓર્ડિનેટ 0 લખાશે, સેકન્ડમાં x4 નથી કોઓર્ડિનેટ 0 લખાશે, થર્ડમાં x4 છે જેનો કોફિશિયન્ટ -1 છે તો એન્ટ્રી લખાશે -1, અને ફોર્થમાં ઓનલી x4 છે અને કોફિશિયન્ટ છે 1. તો આ રીતે મિત્રો જે તમને વેક્ટર આપેલો છે એને તમે લિનિયર કોમ્બિનેશનમાં એક્સપ્રેસ કરી શકો છો. તો આનો મિનિંગ શું થશે મિત્રો? આરટીના દરેક વેક્ટરને આ જે વેક્ટર છે એના લિનિયર કોમ્બિનેશનમાં તમે એક્સપ્રેસ કરી શકો છો. તો કઈ રીતે લખાશે? આરટી ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ ધીસ સેટ. સો ધીસ સેટ ઇઝ સહી એસ. આ સેટને મિત્રો એસ કહી દો. હવે શું બતાવવાનું છે? એસને લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બતાવવાનો છે. તો એના માટે મિત્રો આપણે જનરલ મેથડ એપ્લાય કરેલ છે. આલ્ફા ઇન્ટુ ફર્સ્ટ વેક્ટર પ્લસ આલ્ફા 2 ઇન્ટુ સેકન્ડ વેક્ટર, આલ્ફા 3 ઇન્ટુ થર્ડ વેક્ટર, આલ્ફા 4 ઇન્ટુ ફોર્થ વેક્ટર ઇઝ ઇક્વલ ટુ 0. આ લખાશે મિત્રો 0 0 0 0 ફોર્થ વેક્ટર. તો એમાં મિત્રો આલ્ફા 1, આલ્ફા 2, આલ્ફા 3, આલ્ફા 4 મળશે આપણને 0. ઇટ મીન્સ દેટ સેટ એસ છે મિત્રો લિનિયર ઇન્ડિપેન્ડન્ટ થશે. તો ફાઇનલી આપણો જે સેટ છે મિત્રો લિનિયર ઇન્ડિપેન્ડન્ટ બની જશે, અને એની અંદર વેક્ટર કેટલા આવેલા છે? 4 વેક્ટર આવેલા છે. સો ડાયમેન્શન ઓફ આરટી ઇઝ ઇક્વલ ટુ આર. આરટી ઇઝ ઇક્વલ ટુ 4. નાવ લુક એટ કોડોમેનમાં કોણ છે મિત્રો? R4 છે. જેની ડાયમેન્શન કેટલી થશે મિત્રો? 4 થશે. સો ડાયમેન્શન ઓફ આરટી ઇઝ ઇક્વલ ટુ 4 ઇઝ ઇક્વલ ઓલ્સો ડાયમેન્શન ઓફ R4. ડાયમેન્શન ઓફ R4. આ મિત્રો ડાયમેન્શન ઓફ R4 લખી નાખજો. ડાયમેન્શન ઓફ R4. તો આરટીની અને R4ની બંને ડાયમેન્શન સરખી છે. તો આરટી બરાબર કોણ થશે મિત્રો? R4. ઇટ મીન્સ દેટ R4નો દરેક વેક્ટર છે મિત્રો કેની અંદર આવેલો છે? આરટીની અંદર આવેલો છે. ઇટ મીન્સ દેટ રેન્જ ઇઝ ઇક્વલ ટુ કોડોમેઇન. તો રેન્જ ઇઝ ઇક્વલ ટુ કોડોમેઇન ક્યારે થાય મિત્રો? ડોમેઇનનો દરેક એલિમેન્ટ છે એ કોડોમેઇનના દરેક એલિમેન્ટ સાથે એસોસિએટેડ હોવો જોઈએ. ઇટ મીન્સ દેટ ડોમેઇનના દરેક એલિમેન્ટની ઇમેજ કોડોમેઇનનો દરેક એલિમેન્ટ થતો હશે. તો રેન્જ કોડોમેઇનનો દરેક એલિમેન્ટ કેની અંદર આવી જશે? રેન્જની અંદર આવી જશે. ઇટ મીન્સ દેટ આરટી ઇઝ ઇક્વલ ટુ R4. તો આ મિત્રો એક્ઝામ્પલનું સોલ્યુશન ઓલરેડી આપેલું છે, જે તમે જોશો એટલે સમજી જશે. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધ મેથડ ટુ ફાઇન્ડ ધ એન ઓફ ટી, આર ઓફ ટી, null space and range space. So today we stop here. In next lecture we will discuss remaining example of rank nullity theorem. Thank you. Have a good day all of you.